હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ઘઉંના લોટની નાનખટાઈ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આજે આપણે એને ઓવનમાં નહીં પણ કડાઈમાં બનાવશું. કડાઈમાં પણ આ નાનખટાઈ એટલી જ પરફેક્ટ બને છે જેટલી આપણે ઓવનમાં બનાવીએ છીએ. અને આજે આપણે ઘઉંના લોટની નાનખટાઈ બનાવવાના છે. તો મેદાની કમ્પેરમાં એ થોડુંક હેલ્ધી પણ હોય છે. આ નાનખટાઈને તમે દિવાળીમાં તો બનાવી જ શકો છો, પણ વગર દિવાળીએ પણ જ્યારે પણ મન કરે તમે આને એકદમ ઇઝીલી સરળતાથી કડાઈમાં બનાવી શકો છો. આ નાનખટાઈને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને 20 થી 25 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. નાનખટાઈ બનાવવા માટે સૌથી પહેલાં આ બાઉલમાં આપણે 80 ml જેટલું એટલે કે અડધા કપ જેટલું રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેરશું. ઘી આપણે રૂમ ટેમ્પરેચરનું જ લેવાનું છે. જો તમે ઘી મેલ્ટ કરીને લેશો તો એનું મેઝરમેન્ટ અલગ આવશે. તો આ રૂમ ટેમ્પરેચરનું 80 ml જેટલું મેં ઘી લીધું છે. અને હવે આપણે એટલી જ એમાં દળેલી ખાંડ એડ કરીશું. આ પણ 80 ml જેટલી એટલે કે અડધા કપ જેટલી દળેલી ખાંડ છે. જો તમે ખાંડ ઓછી ખાતા હોય તો તમે 70 ml જેટલી પણ લઈ શકો છો. હવે આપણે બંનેને એકદમ સરસ 2 થી 3 મિનિટ માટે ફીણી લેવાનું છે, એકદમ સ્મૂથ કરી લેવાનું છે. બે મિનિટ માટે મેં ખાંડ અને ઘી બંનેને સરસ ફેંટી લીધું છે. અને તમે જોઈ શકો છો કે આ મિશ્રણ એકદમ સ્મૂથ થઈ ગયું છે. તો હવે મેં પોણા કપ જેટલો એટલે કે 1 કપથી થોડોક ઓછો ઘઉંનો લોટ લીધો છે, જે એડ કરી દઈશું. લોટને મેં ચાળીને જ લીધો છે. 1/4 કપ જેટલો બેસન એડ કરીશું. અને 2 ટેબલસ્પૂન જેટલો ઝીણો રવો એડ કરીશું. જે બારીક સૂજી આવે છે એ જ લેવાની છે. 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને 1/4 ટીસ્પૂન પ્લસ 1/8 ટીસ્પૂન જેટલો મેં બેકિંગ પાવડર લીધો છે, જે એડ કરી દઈશું. અને હવે આપણે બધું સારી રીતે હાથથી જ મિક્સ કરી લઈશું. આપણે હવે આમાં પાણી કે દૂધ કશું જ એડ કરવાની જરૂર નહીં પડે. આનાથી જ આપણી નાનખટાઈનો લોટ બંધાઈ જશે. અને રવો આપણે આમાં બિલકુલ પણ સ્કીપ નથી કરવાનો, એ જ આપણી નાનખટાઈને ખસ્તા બનાવે છે. અને બેસન એડ કરવાથી નાનખટાઈનો ટેસ્ટ સારો આવે છે, એટલે મેં એડ કરી છે. તો હવે મેં એક સ્ટીલની પ્લેટ લઈ લીધી છે, જેની અંદર મેં એક પાર્ચમેન્ટ પેપર મૂકી દીધું છે ગોળ કાપીને. જો તમારી પાસે પાર્ચમેન્ટ પેપર ના હોય તો તમે બટર પેપર પણ લગાવી શકો છો. હવે આપણું જે નાનખટાઈનું મિશ્રણ હતું એમાંથી આપણે નાના નાના ગોળ બોલ્સ બનાવી લઈશું અને એને પ્લેટમાં મૂકી દઈશું. આપણે આ બોલ્સને ચપટા નથી કરવાના, ગોળ બોલ્સ બનાવીને જ આપણે પ્લેટમાં મૂકી દઈશું, તો એની જાતે જ ચપટું થઈ જશે. અને જો તમારી પાસે બટર પેપર કે પાર્ચમેન્ટ પેપર બેમાંથી કશું જ ના હોય તો તમે સ્ટીલની પ્લેટને તેલ કે ઘી લગાવીને ગ્રીસ કરી લો, જેથી નાનખટાઈ ચોંટે નહીં. અને નાનખટાઈ બનાવવા માટે હંમેશા દેશી ઘી કે ડાલડા ઘી જ યુઝ કરવાનું છે. આમાં તેલ કે બટર કંઈ પણ યુઝ નથી થતું. તો આ રીતે બધી જ નાનખટાઈ હું બનાવીને પ્લેટમાં મૂકી દઈશ. બધી જ નાનખટાઈ બનાવીને મેં પ્લેટમાં મૂકી દીધી છે. હવે આ બધાની ઉપર આપણે પિસ્તાની કતરણ ચોંટાડી દઈશું, જેથી દેખાવમાં પણ સારી લાગે. બધાની ઉપર આપણે પિસ્તાની કતરણ લગાવી દઈશું. અને કઢાઈ પણ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધી હતી. હવે આપણી નાનખટાઈ બેક થવા માટે તૈયાર છે. તો આને આપણે કઢાઈમાં મૂકી દઈશું. મેં કઢાઈની અંદર એક સ્ટેન્ડ મૂકીને એની ઉપર આ રીતે એક પ્લેટ ઢાંકીને 10 મિનિટ પહેલેથી જ મેં એને સ્લો ફ્લેમ ઉપર પ્રીહીટ કરી લીધી છે. તો હવે આપણી જે નાનખટાઈવાળી પ્લેટ હતી એ આપણે એકદમ સાવધાનીથી આમાં મૂકી દેવાની છે. આ જે કઢાઈ છે એ ખૂબ જ ગરમ હોય છે, એટલે ધ્યાનથી મૂકીશું. અને હવે આની ઉપર પ્લેટ ઢાંકીને આપણે 10 થી 12 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર આને બેક થવા દઈશું. બાર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણું ખોલીને એકવાર આને ચેક કરી લઈએ. આ પ્લેટ પણ ખૂબ જ ગરમ હોય છે, તો કપડાં વગર આપણે એને બિલકુલ પણ નથી ઉઠાવવાની. તમે જોઈ શકો છો નાનખટાઈ ઉપર ખૂબ જ સરસ ક્રેક્સ આવી ગઈ છે. તો આપણે આને નીચેથી પણ ચેક કરી લઈએ. નીચેથી પણ એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે આનો, પણ ઉપરથી થોડીક સોફ્ટ લાગે છે. તો ફરીથી હું આને 2 થી 3 મિનિટ માટે બેક થવા દઉં છું. તો ફરીથી આપણે એ જ પ્લેટ આના ઉપર ઢાંકી દઈશું. 3 મિનિટ પછી એટલે કે ટોટલ 15 મિનિટ પછી આપણે નાનખટાઈને ફરીથી ચેક કરી લઈશું. હવે આપણી નાનખટાઈ ઉપરથી પણ સરસ હાર્ડ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ પ્લેટને બહાર કાઢી દઈશું. અને પ્લેટને બહાર કાઢ્યા પછી નાનખટાઈને બીજી પ્લેટમાં લઈ લેવાની છે અને આપણે અડધાથી પોણા કલાક માટે એને ટોટલી ઠંડી થવા દઈશું. તો આને હું બહાર કાઢી લઉં છું. ફ્રેન્ડ્સ, મેં નાનખટાઈને આ પ્લેટમાં કાઢીને અડધો કલાક સુધી ઠંડી થવા દીધી છે. અને તમે જોઈ શકો છો પાછળથી પણ ખૂબ જ સરસ બ્રાઉન કલર આવી ગયો છે. તમારે નાનખટાઈને સ્લો ફ્લેમ પર જ બેક કરવાની છે, નહીંતર
મીડિયમ કે ફાસ્ટ ફ્લેમ પર તમે બેક કરશો તો નીચેથી કાળી થઈ જશે અને બળી જશે. તો હવે હું એક નાનખટાઈ તમને તોડીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો કેટલી સરસ ખસ્તા બની છે. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. ફ્રેન્ડ્સ, આપણી નાનખટાઈ બનીને તૈયાર છે. તમે આને રૂમ ટેમ્પરેચર પર ઠંડી થઈ જાય પછી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને મૂકી દો અને જ્યારે પણ મન કરે ત્યારે તમે આને ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.